वंदे मातरम स्टूडेंट्स धोरण 9 अने विषय संस्कृत एमां आपणे आगळना विडियो लेक्चर नी अंदर जो 20मो पाठ छे संस्कृत भाषा या वैशिष्ट्य एमनी कथा वस्तु एटले के जे 8 विशेषताओ दर्शावेली हती एनो अभ्यास आपणे करेलो हतो। हवे आजना वीडियो लेक्चर नी अंदर त्यांथी आगळ जे शब्दसह भाषांतर करवानुं छे अने साथे साथे शब्दार्थ छे एमने पण समजवाना छे, तो सौथी पहेला तो पाठनुं शीर्षक जे छे आपणे शुं जोयुं हतुं, संस्कृत भाषा याः वैशिष्ट्यम्। ले संस्कृत भाषा की विशेषता 8 विशेषताओं जुदी जुदी जोई थी। एमा पहली विशेषता ऋग्वेद हतो, पछी बीजी विशेषता संस्कृत भाषा में आपेलो वर्णमालाना वर्णनो क्रम हतो, त्यार पछी त्रीजी विशेषता पाणिनि द्वारा रचवामां आवेलो अष्टाध्यायी नामनो व्याकरण, चौथी विशेषता महाभारत, पांचवी विशेषता रामायण, छठी विशेषता पंचतंत्र घणी बधी भाषाओं में जेमनो अनुवाद थयेलो छे, सातमी विशेषता एवी साहित्य कृति के जेमां पात्र प वर्ग प्रयोग रहित वाक्यो बोले छे अने ते दशकमां चरित्र, अने आठमी अने छेली विशेषता छे शिशुपाल वध महाकाव्य के जेमा पात्र दकार अने नकार नो ज उपयोग करी अने संवाद करे छे। एटले आजे पहला पेरेग्राफ थी भाषांतर आपणे जोईए तो लखेलो छे के वयम जानीमः आपणे जाणीए छीए यत के संस्कृत भाषा એટલે કે संस्कृत भाषा सर्वासाम भारतीय भाषाणाम એટલે બધી ભારતીય ભાષાઓની જનની વર્તતે એટલે કે જનની છે, ચ અને અથ વળી સંસાર એટલે કે સંસારમાં યા ભાષા સંતિ એટલે કે જે ભાષાઓ છે તાસુ તેમાં સા તે પ્રાચીનતમ ભાષા એટલે સંસ્કૃત તે પ્રાચીનતમ ભાષા છે, અસ્યાહ ભાષાયાહ એટલે કે આ ભાષાની અનેક વિધમ વૈશિષ્ટ્યમસ્તિ ઘણી બધી વિશેષતાઓ છે, અત્ર અહીં એટલે કે આ પાઠમાં ઉદાહરણ રૂપે કિશ્ચિત કેટલીક વૈશિષ્ટ્યમ એટલે કે વિશેષતા પ્રદર્શ્યામાં બતાવીશું। पहली विशेषता लखेलो छे प्रथम वैशिष्ट्य में એટલે पहली विशेषता संसारस्य એટલે કે સંસારના સમાજના સમસ્તેષુ પુસ્તકાલયેષુ એટલે સંપૂર્ણ પુસ્તકાલયોમાં બધા પુસ્તકાલયોમાં પ્રાચીનતમ ગ્રંથઃ ઋગ્વેદઃ વર્તતે, પ્રાચીનતમ ગ્રંથ જે છે કયો છે તો કે ઋગ્વેદ છે। અયમપી આ પણ संस्कृत भाषा यह एव ग्रंथ, संस्कृत भाषा नो ज ग्रंथ छे, एवं आम संसारस्य प्रथम पुस्तकम अपि એટલે કે संसार નું જગત નું પહેલું પુસ્તક પણ संस्कृतस्य एव वर्तते એટલે संस्कृत નું જ છે, अन्य कश्चित भाषा या न એટલે બીજી કોઈ ભાષા નું નહીં। આ રીતના પહેલી વિશેષતા, પછી બીજી વિશેષતા દર્શાવતા લખેલું છે કે દ્વિતીય વૈશિષ્ટ્યમાં એટલે કે બીજી વિશેષતા
संस्कृत भाषा यहाँ संस्कृत भाषा में या वर्णमाला अस्ति लगे जो वर्णमाला छे लगे ककावारी छे तत्र तेमा यह जे वर्णक्रम लगे वर्णनो क्रम निर्धारित वर्तते नक्की करेलो छे निर्धारित नक्की करेलो छे तो नियत करेलो निर्धारित એટલે કે નક્કી કરેલો જે વર્ણમાલાનો ક્રમ છે સ તે કેવો છે તો કે વૈજ્ઞાનિક જ તાર્કિક વૈજ્ઞાનિક અને તાર્કિક છે પ્રકૃતિ કહે કે કુદરત પાસેથી कुदरत पासे थी अलग ईश्वर पासे थी सर्वेभ्यः मानवेभ्यः बधा मनुष्यों ने यत जे उच्चारण तंत्र में लगे उच्चारण तंत्र प्राप्त मस्ती है लगे प्राप्त थयु छे तस्य अनुसरण कृत्वा लगे तेनु अनुसरण करी ले अत्र अहि वर्णमालायाम लगे वर्णमाला ना वर्णानाम क्रम वर्णनो क्रम निर्धारित वर्तते नक्की करेलो छे उच्चारण तंत्रस्य अनुसार मतलब उच्चारण तंत्र अनुसार अकारस्य उच्चारण मतलब अकार को उच्चारण प्रथमं भवति पहला थाय छे अतः आथी वर्णमालाया वर्णमाला में अकार मतलब अकार प्रथम वर्तते पहला छे एवमेव आमज व्यंजन वर्णेषु એટલે કે વ્યંજન વર્ણોમાં કકારસ્ય ક્રમઃ એટલે કકારનો ક્રમ પૂર્વમ પહેલા ચ અને ચકારસ્ય ક્રમઃ એટલે ચકારનો ક્રમ પશ્ચાત વર્તત એટલે કે પછી છે તસ્યપિ તેનું પણ ઇદમેવ કારણમ આ જ કારણ છે અન્યસુ ભાષાંશુ એટલે કે બીજી ભાષાઓમાં યા વર્ણમાલા સંતિ એટલે કે જે વર્ણમાલાનો ક્રમ છે તત્ર તેમ એતાદૃશી એટલે કે આવો બીજી ભાષાઓ જે છે એમાં સંસ્કૃત ભાષા જેવો જે વર્ણમાલાનો ક્રમ વૈજ્ઞાનિક અને તાર્કિક છે એવો પ્રાપ્ત થતો નથી એટલે લખેલો છે અન્યસુ ભાષાંશુ એટલે બીજી ભાષાઓમાં યા વર્ણમાલા સંતિ એટલે કે જે વર્ણમાલા છે तत्र तेमा एतादृश એટલે કે આવો તાર્કિક ચ વૈજ્ઞાનિક ક્રમ તાર્કિક અને વૈજ્ઞાનિક ક્રમ ન મિલતી મળતો નથી એમ બીજી વિશેષતા થઈ ત્રીજી વિશેષતા કઈ છે તો કે આચાર્ય પાણિનિના એટલે આચાર્ય પાણિની વિરચિત રચેલું अष्टाध्यायी नामना એટલે અષ્ટાધ્યાયી નામનો પ્રસિદ્ધમ એટલે કે પ્રસિદ્ધ સંસ્કૃત વ્યાકરણમાં એટલે સંસ્કૃત વ્યાકરણ માનવ મસ્તિષ્કસ્ય એટલે કે માનવ મસ્તિષ્કની સર્વોત્તમ કૃતિ વર્તતે એટલે કે સર્વોત્તમ એટલે સર્વશ્રેષ્ઠ કૃતિ છે એતાદૃશમ વ્યાકરણમ એટલે આવું વ્યાકરણ અન્યત્ર બીજે ક્યાંય ન ઉપલભ્યતે ન ઉપલભ્યતે પ્રાપ્ત થતું નથી ન ઉપલભ્યતે પ્રાપ્ત થતું નથી ન ઉપલભ્યતે એટલે શું થશે પ્રાપ્ત થતું નથી આ એનું શું થઈ છે ત્રીજી વિશેષતા ચોથી વિશેષતા चतुर्थ्यम वैशिष्ट्यम चौथी विशेषता संस्कृत भाषायाम એટલે संस्कृत भाषा में महाभारत नाम ना એટલે महाभारत नाम नो प्रसिद्ध प्रसिद्ध एक एक ग्रंथ वर्तते ग्रंथ छे स
लक्ष्य श्लोक परिमित लक्ष्य श्लोक परिमित एक लाख श्लोक जेटलो તે કેવડો છે તો કે એક લાખ શ્લોક જેટલો છે મહાભારત નામનો ગ્રંથ આ શું થઈ છે તેની ચોથી વિશેષતા ત્યારબાદ પાંચમી વિશેષતા રામાયણ નામક ચાર વિશેષતા ઉપરી થઈ પછી પાંચમી વિશેષતા શું છે તો કે રામાયણ નામ એટલે કે રામાયણ નામ સુપ્રસિદ્ધ એટલે ખૂબ જ પ્રસિદ્ધ એવું આદિ કાવ્ય વસ્તી શરૂઆતનું કાવ્ય છે પ્રાચીન કાવ્ય છે પુરાતન ભારત એટલે કે પ્રાચીન ભારતમાં અયમ ગ્રંથ એટલે કે આ જે રામાયણ નામનો ગ્રંથ છે તે અનેકાસુ લિપિષુ લિખિત અનેક લિપિઓમાં લખાયેલો છે સંપ્રતિ અત્યારે સ તે કઈ કઈ ભાષાઓમાં છે તો કે નૈવારી મૈથિલી બંગાળી દેવનાગરી તેલુગુ ગ્રંથ મલયાલમ શારદા ઇત્યાદિ એટલે વગેરે છે લિપિશુ એટલે કે લિપિઓમાં લિખિત લખાય મિલતી મળે છે સંસ્કૃત ભાષા યાહા એટલે સંસ્કૃત ભાષા એતાદૃશા એવા બહવ ગ્રંથાં સંતિ ઘણા ગ્રંથો છે યે કે જે પ્રાચીન કાળે એટલે કે પ્રાચીન કાળમાં પહેલાના સમયમાં અનેકાસુ લિપિશુ લિખિતા અનેક લિપિઓમાં લખાયેલા છે એતાદૃશ ઉપક્રમ એટલે કે આવો ઉપક્રમ પણ સંસ્કૃતસ્ય એવ વૈશિષ્ટ્યમ એટલે કે સંસ્કૃતની જ વિશેષતા છે પાંચ વિશેષતા પછી સંસ્કૃત ભાષાની છઠ્ઠી વિશેષતા દર્શાવતા એવું લખેલું છે કે સંસ્કૃત ભાષા યાહ એટલે કે સંસ્કૃત ભાષાને પંચતંત્ર નામક ગ્રંથ પંચતંત્ર નામનો ગ્રંથ પ્રાય મોટા ભાગે વિશ્વસ્ય એટલે કે વિશ્વની સર્વાસુ ભાષાસુ એટલે બધી જ ભાષાઓમાં અનુદિત અનુદિત એટલે અનુવાદ પામેલો છે કયો ગ્રંથ તો કે પંચતંત્ર નામનો ગ્રંથ એટલે કે સાહિત્ય કૃતિ એતાદૃશમ સૌભાગ્યમ એટલે કે આવું સૌભાગ્ય અન્યસ્યા બીજી કસ્યચિત કોઈ ભાષાયા ભાષાના ગ્રંથેના ગ્રંથને અદ્યાવધિ આજ દિવસ સુધી ન પ્રાપ્ત પ્રાપ્ત થયો નથી એટલે એ સંસ્કૃત ભાષાની એક છઠ્ઠી વિશેષતા દર્શાવે ત્યાર પછી સાતમી વિશેષતા એટલે સપ્તમ વૈશિષ્ટ્યમાં સંસ્કૃત સાહિત્ય એટલે સંસ્કૃત સાહિત્યમાં દશકુમાર ચરિત નામના દશકુમાર ચરિત નામનો પ્રસિદ્ધ એટલે કે પ્રસિદ્ધ કથા પુસ્તક એટલે કે કથા પુસ્તક વર્તતે એટલે કે છે તસ્ય સપ્તમે ઉછવાસે એટલે કે તેના સાતમા ઉછવાસમાં એટલે કે સાતમા ભાગમાં એક પાત્ર કેવા વાક્ય બોલે છે તો કે પ વર્ગ પ્રયોગ રહિતાની પ વર્ગ પ્રયોગ રહિત વાક્યો વદતી એટલે બોલવું અથવા બોલે છે વદ ધાતુ વદતી એટલે બોલે છે વદ ધાતુ થશે અહીંયા લખેલા જે શબ્દાર્થ છે એ લેક્ચર દરમિયાનની માત્ર સમજ માટે છે બાકી
कई रीतना शब्दार्थ लखवाना छे, टिप्पणीमां आपेला जे शब्दार्थ छे एटला लखवाना छे, एनी चर्चा आपणे अगाउ थई चुकी छे, पण आ शब्द सह भाषांतर आपणे समजीए छीए, એટલે થોડા ઘણા શબ્દો આપણે આપણી સમજ માટે લખીએ છીએ. એટલે સાતમી વિશેષતામાં એવું થશે કે સંસ્કૃત સાહિત્ય એટલે કે સંસ્કૃત સાહિત્યમાં દશકુમાર ચરિત નામના એટલે કે દશકુમાર ચરિત નામનું પ્રસિદ્ધ પ્રસિદ્ધ કથા પુસ્તકમ વર્તત એટલે કથા પુસ્તક છે. તસ્ય સપ્તમે ઉચ્છવાસ એટલે કે તેના સાતમા ઉચ્છવાસમાં એકમ પાત્રમાં એટલે કે એક પાત્ર છે. અમુક વર્ણો ને વિહાય છોડી વિહાય એટલે કે છોડીને મુક્ત કરીને વર્ણમાલાયા એટલે કે વર્ણમાલાના અમુકાન વર્ણના અમુક વર્ણોને વિહાય એટલે કે છોડીને સંવાદ કરવામાં એટલે કે સંવાદ કરવો સંસ્કૃત એવ સંભવતી સંસ્કૃત ભાષામાં જ શક્ય છે, ન અન્યત્ર બીજે ક્યાંય નહીં. અષ્ટમ વૈશિષ્ટ્ય એટલે આઠમી વિશેષતા એકસ્ય વર્ણસ્ય પ્રયોગેન એક વર્ણના પ્રયોગથી કાવ્યકરણ એટલે કે કાવ્યની રચના કરવી સંસ્કૃત એવ સંભવતી સંસ્કૃતમાં જ સંભવ છે. મહાકવિના માખેન મહાકવિ માઘે વિરચિતે એટલે કે રચેલું શિશુપાલવધ મહાકાવ્ય શિશુપાલવધ મહાકાવ્યમાં દકારસ્ય દકાર ચ અને નકારસ્ય નકાર આમ એકમાત્રસ્ય એટલે કે એકમાત્ર વર્ણસ્ય પ્રયોગે એટલે કે વર્ણના પ્રયોગથી નિર્મિતાની રચાયેલ પદ્યની કાવ્ય અસ્ય આની પ્રમાણાની સંતિ પ્રમાણ છે. પ્રમાણ એટલે કે પુરાવો આધાર. એવમ આ સંસ્કૃતસ્ય એટલે કે સંસ્કૃતની અનેકાની વિશેષ્યાની સંતિ એટલે કે અનેક વિશેષતાઓ છે. આપણા પાઠમાં આઠ વિશેષતાઓ બતાવેલી છે, પણ જો વ્યવહારિક રીતે થોડો ઘણો દ્રષ્ટિપાત કરવામાં આવે તો ખ્યાલ આવશે કે આપણું જે તમામ ધાર્મિક સાહિત્ય છે એ મોટા ભાગે સંસ્કૃત ભાષામાં રચાયેલું છે. ઉપરાંત સંસ્કૃત ભાષા એટલે દેવોની ભાષા તરીકે વેદ ભાષા તરીકે એમને ઓળખવામાં આવે છે. અને એનાથી પણ આગળ આપણે જોઈએ તો જે કઈ જુદા જુદા ભાષાને લગતા સંશોધનો થાય છે અથવા તો જે બીજી ભાષાઓ છે એ ભાષા અને એમના શબ્દો ઉપર સંસ્કૃત ભાષાનો પ્રભાવ પૂરેપૂરો જોવા મળે છે. એટલે આ રીતે સંસ્કૃત ભાષાની અનેક વિશેષતાઓ છે. પાઠના સંદર્ભમાં સંસ્કૃત ભાષાની આઠ વિશેષતાઓ આ રીતે સમજાવી શકાય. છતાં પણ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો વ્યક્તિગત સંપર્ક કરી અને નિરાકરણ લાવી શકો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં મળશું. ધન્યવાદ.